દરેક ગુજરાતી કલાકારના વિડીયો સૌથી પહેલાં જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડીકેએમ ગુજરાતી યુટ્યુબ ચેનલને અને ક્લિક કરો બાજુમાં બેલ આઇકોન. ખાસ યાદ આપજો અને ખૂબ ખૂબ થેન્ક યુ. રાકેશ ભાઈ પણ વાહ વાહ કીધું છે આપણને. હા રાકેશભાઈ ખાસ કચુકો. હા આમ તમારું ગીત પણ ગાયું રાકેશભાઈ, બહુ મજા આવી. એ પણ ખૂબ સારા એવા ગુજરાતના સારા સિંગર છે અને એ પણ ખૂબ મારો ભાઈ છે, મને ખૂબ માને છે. અને અમે કમલેશભાઈ પણ ખૂબ અહીંયા બધા કલાકારો પણ ખાસ અહીંયા લાઈવ માં જોડાઈ ગયા છે બધા. કારણ કે હવે બધાને ખૂબ મજા આવી હતી, ખૂબ આનંદ આવ્યો. ઘણા બધા સમયને પરિવાર પાછા મળીશું. કામ થાય કે બધા તમે તો લાઈવ સાંભળો છો, એમને ક્યારે મને નહીં સાંભળ્યો હોય, બરાબર. આજે હું એક ગીત નાનું ડેડિકેટ કરું તમને બધાને. કીર્તિભાઈ, રાકેશભાઈ, મલારભાઈ, વાહ વાહ વાહ, બહુ સરસ. તારો છેડલો તું માથે રાખને જરા તો ચૈતર વૈશાખ ના વાયરા, તારી વેણીની મહેક જાશે ઉડી હો, તારી વેણીની મહેક જાશે ઉડી, આ તો ચૈતર વૈશાખ ના વાયરા. વાહ વાહ વાહ.